મધરી રાત નો સમય થયો એ શિવરાની ડોહી બની સંગાળ્યો જો તો ભોની વાલ પર પથારી કરી હૂતો છે ખમા મારા સંગાળ બેટા ઓળખશો સંગાળ્યો બોલે મારી દેવી માડી હું તને ન ઓળખું તો માડી એક દી મારી સેવા કરી મારી ભક્તિ કરીને એ તો પાણીમાં જાય માં ધૂળ મારી દેવી હોય વાહ મારા સંગાળ્યા તારી ભક્તિ નામ ન ફળ લાગ્યા તારી ભક્તિ નામ ન ફળ લાગ્યા મારા સંગાળ્યા આવ બેટા તારી ભવની ભૂખ નો ભાંગું તો હું સિંધુડી મેરડી નો કહેવાય આય મારે મીઠા મેરામણમાં તારા હાથ વેગડા લઈને આય ઠાલા લાઈન ભેરા નો કાઢું તો તું સિંધુડી મીઠા મેરામણની દેવી નો કહેવાય આવી વાત કરતાની માલપા સંઘાળ્યો બે થાળ જાગી ગયો સપનું ઉડી ગયું મારી નાખ સંઘાળ્યો મનમાં વિચાર કરે બાપ દુખ્યો માણસ નાણા વિનાનો માણસ કદાચ કોઈ આવું સપનું આવ્યું હોય પણ સપનામાં મારી દેવી છે આવું મારે બોહડ પડાઈ ગયો મારી સિંધુડી અને મારી દેવીએ મીઠા મેરામણ માં કીધું હવે જંગલની માલપા રખડી મારા દિવસો કાઢું છું ક્યાં મીઠો મેરામણ છે મને અને મારી દેવી હોય તો ભલામણ કોઈ ગઈઢી ન હોય રાત પડી ચાર પર રાત જાય હવારનો સમય થાય મનમાં વિચાર કરે મારી સંગલી મારી સિંધુરિયા બેટની મારી હાસા મોતીડાનો વેપાર મારી સિંધુરિયા બેટની મારી સિંધુરિયા મારો રાક માણસનો ધણી દીવી મારી ઉગતાના પોરની દેવી મારી ખાંડુડી શ્રીના વ્યવહાર મારો સંઘાળિયાના પોકારની હવાર થયું દાંતણ પાણી કરી મોઢું ધોઈ દેવીના 5 નામ લઈ હાથની માલપા લાકડા કાપવાનો કુવાડો લઈ અને ઇન્દ્ર કઠિયારા ભેગો હાલી નીકળ્યો છે મનમાં વિચાર કરે મારી ઝઘડું સામાણિયાના વ્યવહારની મારા રામા ભુવાની અમર બોલી દેવી મારા બસુ ભુવાના વ્યવહાર મારા વલ્લભ પટિયારના એ ગદી મોડી પોકારની લાકડા કાપી ભારો લઈ શોકની માલપા વેસવા જાય સજન પીડું શોકમાં ઈંધણ થકું વેસાય મળે હવશીભાઈ પૂરો માલવી તો આના મૂંઘા મૂંઘ થાય નકર નો થાય મારી ના
પછી પસાના જોવો તો લાકડા ભારો વેચી દેવીના દિવલ ખાતે કાઢી આશી પાતળી રાબ લે ધડ સંભાળ્યો પેટના પૂરા કરીને હોઈ જાય છે. કાળ સોઘડિયા ગયા અમૃત સોઘડિયા આવ્યા રે દોડ દેવી આવી ઉભી રે ખમા ખમા મારો સંગાળ તને જાજી ખમા તને જાજી ખમા મેરી આવેલે અમારા સંઘાળિયા આવેલે મારા મીઠા મેરા મણની માલપા તારી ભવની ભૂખ નો કાઢું તો દુશી ધૂડી એક દીશી ધુરિયા બેટની એક રાત બે રાત ત્રણ રાત સપના આવ્યા મરીને અને પછી જોવો તો ચોથા દિવસે જોશી પાસે જાય છે. જોશી પાસે જઈને આ સપનાનું તાગન કરવું છે. હાથ ખારા હાથ મીઠા મેરા માણ સૌ શાયરના બેટના પાણી અસમનું પાણી પસમ જાય પસમનું અસમ થાય ઈ ખાળો ઓટી કરી સિંદુરિયો બેટ ક્યાં આવ્યો છે કોને આ મારી દેવી સપનામાં આવે છે. મારી દેવી સિંદુરી બોલે છે તો વાત સાચી. સોથી રાતની માલ પતાગન કરી સંગાળીઓ બોલ્યો મારી સિંદુરી મારી દેવી સિંદુરી હોય તો ભલામણા એ શિવરાની ડોહી નો થાય અને સપનાની માલપા મને જોતો મને સંગાળને વાત કરે અને વાતનું તાગનની માલપા મને ખબર ન પડે મારી દેવી છે. માડી સોથી રાતની માલપા વાર્તા માંડી કે મારી સિંદુડી હોય તો મારી બુઢાપણની માલપા થોડી મારી દેવી આવે મને ક્ષેત્રમાં તઈ માતાજી સિંદુડીએ કીધું કે સંગાળિયા તું જો ન માનતો હોય તો હાલ તને મારી અસલ મારું રૂપ અને અસલ મારું સ્વરૂપ બતાવું બાપ. સપનાની વાલે પાછી ધોડે બોલા મરે મારા ના વેગડા લાજની દે સંગાળિયો ઉભો રહ્યો સપનામાં દેવીએ રૂપ બતાવ્યું ગુલાટ મારી એ શિવરાની ડોહી હતી ને આયા જોવો તો 18 વર્ષની દીકરી બની ગઈ. માતાજીને માથે જોવો તો પાનાનો મુંગટ નાકની માલપા નથડીની માલપા હીરો જોવો તો બાપા પ્રકાશ પડી ગયો. સંગાળ્યો ધોળીને પગમાં પડી ગયો મારી દેવી છે ધોળી છે હવે મારે ગમીના આનો તાગન કરવું છે વાત હાજી. મારી સંગાળના પોકારેલી દેવી ભલાયો ભલાયો મારી ભગવતી જય ભલાયો. સવારે નાય ધોય કોરા લુગડાની ધોતી વાળી અને પોતે જોશી દેવ પાસે ગયો. પછી હે મારા જોશી દેવ મીઠા મેરામણની માલપા મને ભેટ બતાવે અને મારી દેવી સિંધુડી મને સપનામાં આવે અને હાથ ખાણ્યો અને સિંધુરીઓ ભેટ બતાવે અને હાથ વેગડા લઈને જવાનું મને કે બાપા સપના તો જેવા ધંધા હોય એવા સપના આવતા હોય પણ સતાય જો તો ધર્મને પૂછી જોઈએ. ધડ નાય ધોઈ કરી કોરા લુગડાની ધોતી વાળી જોઈશીડો બેહી ગયો ફટફટ મીડો જોવા. ધાડ જોશી જોતા માતાજી હા બેઠો મેરામણ હાથ વેગડા લઈને જવાનું કીધું પણ સંઘાળ આ તો જોવો તો હાથ ખારા હાથ મીઠા મેરામણ સૌ શાયરના બેટના પાણી તું તો ગરીબ માણા આમાં તું ક્યાંથી જા ભાઈ. મારા હાથ વેગડા લઈને જાવો મારી દેવી
મારી પાસે જોત એક રાજ અને કુવાડો છે મારી પાસે વેગડા હાથ વાણ મારે ક્યાંથી લેવા ગોતવા કે થાળે જઈ કરવી રાણાભાઈ ભાણાભાઈ ખલાસી ને પૂછ્યું રાણાભાઈ ભાણાભાઈ ખલાસી કીધું કે ભાઈ જો તારી દેવી તારા ધણી થતી હોય અને હાથ વેગડા લઈને જવાનું હોય 100 મહિના જાતા થાય 100 મહિના પાછા આવતા થાય પણ આની માલપા હાથ વેગડા તૈયાર કરી કરી અમે ખલાસી આવી જો તારી દેવી તને કીધું હોય તો જે વેગડા હાથ વાણનું જે ભાડું થાય આ ખાતે પાછા આવીએ તો દેજે નકર અમારે જોતા નથી ભાઈ દિવસો નકી કર્યા વાર નકી કર્યો મેળા નકી સંગાળ્યો હાલ્યા જાય ધડિયવળા સુકન થયા મરીના ધડાવળા સુકન થયા આયા જો તો સંગાળ્યો હાથ વેગડા તૈયાર કરી કરીને જો તો માતાજીને પગે લાગીને હાલતો થાય તો બાપા રસ્તાની માલપા કાળોતરો હાપ આડો પીડ્યો કાળોતરો હાપ આડો પીડ્યો ધડ પણ સંગાળ્યો વાણિયાનો દીકરો હતો ને તો એ અવળા સુકન જાણી ગયો ઓહો મારો દેખું તો મારો કાળ હાથ વેગડા લઈને જાવું હાથ ખારા હાથ મીઠા મેરા મણ સૌ શાયરના બેટના પાણી ક્યાં દેશની માલપા ક્યાં મીઠો મેરામણ હશે ક્યાં મારી દેવી હશે એ મને ખબર નથી આ તો અટાણેથી જો તો અવળા સુકન થયા જળ બબુકાર ધોળા ધધુકાર આની માલપા મારો કાળ દેખાય મને કહે હાલને જોશી પાસે જાઓ પાછો કે આ અવળા સુકન થયા આમાં શું છે ધડ જોશી પાસે જઈ કરી ઉભો રહ્યો મારા જોશી એક સપટી દાણા તો જો રસ્તાની માલપા જાતા મને કાળોતરો હાપ આડો ફેડ્યો એટલે મને કાળ દેખાય છે કાળ વાત હાચી છે ધડ બાપા પાટની માલપા જોશી દેવ બેહી અને ધડ ધડ મીડ્યો છો જોતા જોતા એક દરિયાની માનતા આડી આવી લીલકટ મહાદેવ હવા 12 હાથનો વાહડો હવામાન કોરું લીલી સોપારી લીલકટ મહાદેવ દરિયાનો દેવ છે તારી પાસે માનતા માંગે તો એની માનતા દે તો તારો ધણી થાય તો સાગરમાં જવા દે નકર ન જવા દે મરી કાઈ વાંધો નહીં ભાઈ મારા ખલાસી જો મને માનશે તો જે માનતા હશે હું દે અને પછી જાઉં કે તૈયાર થાય બીજો દી થાય હાલવાની તૈયારી થઈ તા તો રૂખી જોવો તો ઝાપડો ભાઈ ગામનો ભંગી વાહડાનો ભારો લઈને આલ્યો આવે છે ઓહો પેલી વખત જોવો તો કાળોતરો હાફ હામો મળ્યો કારણ મારી કરકટીના વાહડા મેં દેખાણા આમાં ગમે અવળા સુખ થાય હાલ મારા જોશી ધડ જોશી પાસે જઈ કરી ઉભો રહ્યો મારા જોશી દે વાત કરે ફથે ફથે દાણા જોતા પરદેશની માલપા જાવ 100 મહિના જાતા થાય 100 મહિના આવતા થાય મારી દેવી મારો ધણી હોય તો ઠીક છે ને સમંદરની માલપા મારો ધણી કોઈ છે ધડ જોશીડે જોયું વાત હાચી એક માનતા નીકળસ ભાઈ જોશી દેવ કઈ માનતા છે ઉગતા ના પારેલી દેવી ખાંડુડી સરીના વ્યવહાર એક બુટિયો બોકડો માંગ્યા એક બોટલ દારૂ માંગ્યા તે પછી ઝાપે થી બહાર નીકળાય અંદર જવાય નકર જવાય આ લે લે બુટિયો બોકડો એક બોટલ દારૂ હું તો વાણિયાનો દીકરો મારેથી આ કેમ પણ હર રોજ જોઈ નાખો ને બાપા કોઈ બીજું વિઘનાડું નથી પડતું ને ધડ ધડ મીડો જોવા જોતા જોતા જોશી દેવ જોવો તો ફાટ રાખો પડી સંઘાળિયા માનતા તો જબરી આવી કેની હાથ ખારા મીઠા મેરા મણ સૌદ શાયર ના પેટ ના પાણી કા તુમરા સંગા મરી દેવી વડી દેવી વિહળી અમરિયાનો સહાર કર્યો અમરિયાનો સહાર કર્યો
શોખીની માલપા મેલડી લીલકંઠ મહાદેવ દરિયાનો દેવ અને હાથ ખારા મીઠા મેરામણ શાયર કાપી નાખને તેથી વડી દેવી વિહળી હુતી 12 બોકડા 13મો મેકાહરો 12 ડબ્બા દારૂ માંગે આ તારું કામ નહીં ભાઈ જબરી માનતા આવી તડપતું ફેરવી સંગાળીઓ પણ ઝાખો પડી ગયો જોશીડો ઝાખો પડી ગયો જોશીડો ભૂલ્યો દરિયાની માલપા નાની એવી ડેરી મહાકાળી મારી પાવાની દેવીની માનતા ભૂલાઈ ગઈ પાવાની દેવી મહાકાળી નાની એવી ડુંગરની ઢોયડી માથે માતાજીનું મંદિર છે વિહળીની માનતા દી દે પણ જો તો ઉગતાની દેવી મેલડીની માનતા દેવાઈ જાય અને પછી પાવાની દેવીની હોતે દેવી પડે આ જોશીડો ભૂલી ગયો ધડ ખલાસી પાઈ ગયો ખલાસી બાપા વાણ હંડ તૈયાર કરી નાખ્યા વેગડા નાંગળી દીધા સંગાળિયા ના પાડી મારા ખલાસી નથી જવાય કા માનતા હું કેવડી મોટી આવ્યું લાખ હવા લાખ ની માનતા મારેથી દેવી કેમ ભાઈ આ તમારા હાથ વાણના મારા ભાડા દેવા માનતા હું દેવીઓ અને દેવીઓ તો માનતા હું ભલે જ પડે પણ હું વાણિયાનો દીકરો લોહીથી તો બહુ બીક મારે તો આ કામ નહીં તઈ ઓલા ખલાસી બોલ્યા ભલા માણા સંગાળિયા હરે માં તારી દેવીનો બોર્ડ પાડેલો હોય ને તારી દેવીની બોલીમાં થાયલો જે માનતા હું હોય એ અમે ખલાસી લોકો છે અમે તારી દેવીની માનતા અમે પૂરી પાડી દીધી અને પછી આ કાંઠે આવીએ તેથી તને સારું લાગે તો એ મિલકત જે અમે ભરી તું દેજે નકર અમારે જોતી નથી પણ બાપા હું વાણિયારો દીકરો લોહીથી તો બહુ મારું કામ નહીં કે પણ એ તારે નથી કરવાનું ઓરિંગાની માલપા એક કુંવડીને કરકળિયો રેસ અને કુંવડી કરકળિયો જો તો પેટના વાંજ્યા છે અને જીભની ખલાસી કે રાણાભાઈ ભાણાભાઈ કે જીભની મારી બેન માનેલી છે 5-10-20,000 રૂપિયા પછી 50,000 એને પણ મજૂરી દઈ દે કાપીને દેવીઓને ખવડાવતો થાય આપણા વેગડા હાલતા થાય હા લ્યો એ હારું ઈ જો પરબારી થાતી ને એવો મજૂર મળી જતો હોય તો તમતાર કાંઈ વાંધો નહીં હાલો કે ભટભાઈ જો તો મેલોડીની માનતા લઈ લીધી માં વિહળીની માનતા લઈ લીધી 12 બોકડા 13મો મેકાહરો 12 ડબ્બા અમલ માતાજીના આયા દરિયાના દેવની માનતા લીધી ફાટો ફાટ હવ દેવીઓના વેગડા હતા વાણની માલપા માનતા ફાટ ફીટ કરી દીધી અને દરિયાના દેવને પૂજા કરી લીલો વાહડો આયા જો તો દરિયાના લીલકંઠ મહાદેવને માનતા વધારી અને જ્યાં બોલી અને વેગડા નાખી દીધા ભાઈ હાથ ખારા મૂકી દીધા હાથ ખારા મૂક્યા દરિયાની માલપા ફાટ દે ખાંડુડી શરીર લઈ કરીને ફાટા ઊભી રહી ગજાહને બાળકી થઈ એક હાકલો માર્યો હાથે હાથ વેગડાને થંભાવી દીધા ક્યાં જાવ શકે ઝાપાના ખીલની દેવી મેલડી ઉગતાના ધાડાની દેવી મારી રજા સિવાય કોઈ અહીંથી વેગડા કોઈ વાણ હાલતા નથી અને તમે પરબારા ના માં ના મળી તારી મનની માલીની માનતા લાવી અને તને ખવડાવી તમને તમારી જે બોલી પછી નીકળશું હું લાવ્યું ભટ આમ કરી આમ એક બોટલ દારૂ કાઢ્યો તા તો માતાજી રાજી બની ગઈ જેને સોનાની શીંગડી રૂપાની ખરી હાથા ઈરની દોરીએ બાંધેલો ભટ બુટિયો કાઢ્યો તા તો માતાજી આમ ખાધા પેલા ખમા કરી દીધી વાહ મારા સંગાળિયા વાહ મારી ઉગતાના પોરની દેવી
ટીયો બાર કાઢ્યો માતાજી રાજીવ ની ગઈ વાય વાય મારા સંભાળ્યા કરકળિયા પડખ્યા સિડારે અશિવાય કરકળિયો મજૂર કરેલો હતો ને લે કરકળિયા હવે તારું કામ આવ્યું અને દેવીને બાબુ આ બુટિયો રહ્યો કાપીને ખવડાવી અને પછી આપણે નીકળી તા તો બાપા કોરે કોરો એક બોટલ હતો ને માતાજી ઢાંકણું તોડીને હળદીને ફી અમલ લઈ ગઈ તા તો જો તો માથું મૂકી દીધું મેર સમાન પગ મૂકી દીધા પિયાળ હાથ મૂકી દીધા હેમાળ કરકળિયાને કીધું કે જા ભાઈ એને કાપીને ખવડાવીને માતાજીને જય બોલી નાખી પડખ્યા છીડતા તો માતાજી એક ઝાટકો માર્યો ને ફોળ હરી છત્રી ફરે એમ વાળ મીડ્યા ફરવા કરકળિયાને કે ક્યાં જાસ કે મળી આ બુટિયો તને વધેરીને ખવડાવવાનો છે તમને કાપી અને મળી તને ખવડાવવાનો હાલતો થા કે તું થોડો મારો ભૂવો પઢારશો આપે મારું આપે કાપું અને આપે ખાઈને સંગાળિયાને ખમા કહું ખમાડ મી માતા ખામી આવવા દઉં ને તો હું ઉતાના ધાડાની દેવી મેલડી નો કહેવો માથું મૂકું મેર સમાન પગ મૂક્યા પ્યાળ મરી દેવી વાય વાય બરસ ઘાળના પોકારની દેવી ઉગતાના ધાડાની દેવી મરી પાકા પોરના ઉભાની દેવી મરી ખાટડી સરીના વ્યવહારની માથું મૂકું મેર સમાન પગ મૂક્યા પ્યાળ હાથ મૂકીને હેમાળ મરી દેવી મરી મેલડી મરી પાકા પોરના હુવાલી ખાટુડી સરી હાથમાં લીધી ખાટુડી સરી હાથમાં લીધી પડખ્યા સડી મૂક્યો થાપો શારે ડાંડિયા ફાડી બાપા ઢૂક માંડી ગઈ કોહડો મેરો દોળો સાસ રખો કરી ઉડાણી મૂકી એ ખમા ખમા મારા સંઘાળિયા તને જાજી ખમા એક દી તારું ભાવનું ભાણું મેં ખાધું ને અને ખાય ખોટું મેલડી કરું અને શંકરની માલપા જા અને જેથી કવાવા આવા દઉં અને તને ઓછાળું આહુડું પડવા દઉં ને તો હું મેલડી નો કહેવો બાપ પેટમાં પાપ લાવીશ ને અને કોઈની માથે કૂડ કપટ કરતો નહીં મારા સંઘાળિયા હાથ ખરાબ ગયા સમુદ્ર સાયરના બેટના પાણી કબી સાગરની વાલમાં બાજી દેવી હુકેલ દડવે ગડા નીકળ્યા આમ વિહળે જાગી જોઈ નજર કરી એક હાકલો માર્યો ને હાથે હાથ વાણને થંભાવી દીધા કોણ છો તું કે મારી હું સંઘાળ્યો છું દેવી થોડી સંગાળ્યો થોડી પગમાં પડી ગયો માં મારે મીઠા મેરામણ ની અંદર મારી સિંદુડી મેરે મારી સિંદુરિયા બેટની દેવી છે એ જગ્યામાંથી મારે જવું છે વાહ સારું મીઠા મેરામણ નો ધણી તારી દેવી નાનો ધણી છે આ સાગર નો ધણી નથી કે અટાણે તો આનો ધણી હું છું કે મારી તો હાસી વાત બળ જોરાય નહીં ગરીબાઈ થી જાઉં છું અને માં તારી મનની માનેલી માનતા અને તને મારી ખવરાવી તારું પેટ ભરી અને તારો આશીર્વાદ લઈને પછી જવાનું છે મારી હું છે 12 બોકડા કાઢ્યા રે
तेरमो में कहरा कटा देवी राजी बनी गई राजी बनी गई बार दबाय मल का ढारी मरी दिहा बनी देवी एक तुहरिया वडला ना पुनार मरी के कहरा पाड़नी मरी के कहरा पाड़नी दीवी मरी अमदावादी कंसारियों ने देवी मरी विरम गमला हटाली मरी धोलका शरणी धोतियों ने देवी मरी दुहरिया वडला ना पुनारथ ने मरी हिमड़ी ना दुनायल खाली मरा दादा नानिया भड़िया नी देवी मरा दादा नानिया भड़िया नी देवी बार डबा अमल बार बोकड़ा 13मो में कहरो करकलिया ने कीधु के भलामण हवे तो वेते अने जो तो माताजी ने कापी कापीने खवरावतो जा 12 डब्बा बापा भटोभट 12 डब्बा હતા તો દેવી અમલ કરી ગઈ ગાંડી ધૂર બની ગઈ લાલ કેસરવણી આંખો કરીને જે છૂટા ટુકલા મૂકી દીધા માએ કરકળિયો પડકે સીડ્યો કે મડી 12 બોકડા 13મો મેકારો મડી કાપી અને મડી તને ખવરાવવાનો શું તારું નામ મડી મારું નામ કરકળિયો છે करकलिया तारी देवी होय ने एने कापीने खवरावी छे महासागर नी मालपा आपे मारू आपे खाओ पस बार हटावे गड़ा मारा संघाण ने खमा पूरी बारे बार बोकड़ा हता तो फटपा माताजी एक एक थप्पो मार्यो ने अने धड़ोधड़ धूक मांडी गई 13मो में कहरो एक थापो मार्यो सारे टाटिया फाड़ीने के एक हरडो मार्यो ने ओहडो मार्यो तो बापा जो तो मीठो मेरामण હતો ને મીઠો મેરામણ ની દેવી જો તો આમ નજરે મળ્યો તો વાહ જંગળિયા આજ મારું પેટ ભર્યું જા ખાય અને ખોટું કરું અને તારી માથે તો દરિયાની મારી પર કવાનો વાહ વાહ દીયું ને તો હું એક દી વિહળી નો કહેવા કોઈની માથે કૂડ કરતો નહીં કોઈની માથે કપટ કરતો નહીં એક દી ધર્મનો રેજે પાપનો થાય पावाली देवी विचार करे जी ओहो मेलडी नी मानता वीहળી ની માનતા હવની માનતા દીધી અને આવો બધો સંઘા હું એની ક્યાં દુશ્મન છું તો મારી એક માનતા ન દીધી હવે ખાલી 10 મિનિટ વિરામ લઈ પછી શરૂઆત કરીશું જય માતા
મરીએ કહિયાની હુરમાળા દેવી ક્યાં વડીર ક્યાં સાયાર ક્યાં વરસદાર માતાજી પાવાની દેવી મનમાં વિચાર કરી ગઈ હવે દેવીની માનતા હું દીધી પણ પાવાની દેવીને મને રાજી ન કરી પણ આ અટાણા ભલે ભૂલ્યો જાય પાછો વળે અને જો એક દી સંઘાળિયા માથે એવી રીતે વિપત પાડી દઉં પોતાની દેવીનો ધણી ન થાય ખમા મારા સંઘાળ તને સાજી ખમા જેદી બાપ હાથ ખારા હાથ મીઠા મેરા મન સબૂત સાયરના બેટના પાણી અને શિકુદારા બેટમાં તારી સિંધુડી પાસે જા અને પાછો વળ જો કવા વાવા દઉં ને તો એક દી વિહળી નો કેવો બાપ પણ કોઈની માથે કૂડ કપટ કરતો નહીં કોઈની માથે દગો કરતો નહીં ભલા મારા સંઘાળિયા માતાજીને પગે લાગી હાલી નીકળ્યો અને બાપા એ મડા લોઢ કાપવા રાતની કપાતા જાય અને દેવી સંઘાળિયો દેવીને માળા જપતો જાય ખલાસીને પૂછતો જાય કે ભાઈ મીઠો મેરામણ હવે કેટલો કાગો છે બાપા આજની રાતની માલપા હવારે શારનો ટકોર થાય ને શારના ટકોર થાય ને તેથી તારી દેવીના મઢડે ફૂંકશું આપણે જો ઝીણા ઝીણા દીવા બળતા આવે અને હામાં દેખાય એ દેવી સિંધુડીનું મઢ છે અને એ ડુંગરાની માથે દેવી બેઠી છે શારનો ટકોર શારના અમલમાં હાથ વેગડા ઉફાર્યા સંગાળિયા ઉતરી થોડી લાકડી પડે એમ માના શરણની માલપા પડી ગયો જે હોય માં જે હોય મારી દેવી માતાજી ધર્મના ધુપાણા માથે બેઠા ઝીણી ઝીણી ગુંગળીનો હોમ લાગી ગયો અંતરગાદીની માથે માતાજી બેઠા જઈને પગમાં પડી ગયો આમ નજર કરી આવ્યો બેટા આમ માં આવ્યો વાહ ખમા મારા સંઘાળ તને જાજી ખમા ખમા મારા સંઘાળિયા તને જાજી ખમારી વાય વાય મારા સંઘાળ વાય એક આંખમાં શ્રાવણ બી આંખમાં ભાર સોધારિયા હુંડે રોવે મારે બહુ દુખી થયો માં ખમા મારા સંઘાળિયા તને જાજી ખમા બાપ
પ્રાગડા ફાટ્યા પ્રાગડા ફાટ્યા પ્રાગડા હુઆ ચાલો સખી વેણા વાયા પંખીડા કરગ્યો માની નોબ તું ઝાલ રૂવાગી ધડ બાપ દિવસ સિંહારી સંગાળિયા હવે તારા હાથે હાથ વેગડા રહ્યા ને મેંડ ભરવા અરે માડી નથી લાવ્યા પાવડા નથી લાવ્યા તગારા મરી દેવી મારે હાથ વેગડા કેમ ભરવા કોઈ દી જિંદગીની માઇલ પર જોવો તો હાસા મોતીડા જોયા હોય તો સંગાળિયાને ખબર હોય પણ આ તો વાણિયાનો દીકરો પારખે વાહ માડી માડી આંખો બે ધોબે ભરવા મીડો હાથ વેગડા કેમ ભરવા સિંદુરિયા બેટી મેરી સિંદુરી આશા ભરી 3200 આમ લગાડી કાર્ય માતાજી ખમા કરીને ઉભી રહી કાઈ વાંધો નહીં સંગાળિયા હાથે હાથ વેગડા તારા ઊભા રાખી દે દરિયાની માલ પાય એક વેળ ગઈ બીજી વેળ ગઈ ત્રીજી વેળ ગઈ મારા બધું ભાઈ રણજી બાપુ એક વેળ ગઈ બીજી વેળ ગઈ ત્રીજી વેળ ગઈ અને ચોથી વેળ આવી ને માતાજી એમનો હાથ કર્યો તો હાથે હાથ વેગડા બાપા કાંઠા સુધી ભરી દીધા ખમા મારા સંગાળ તને દાજી ખમા આમ હાથમાં લઈ જોવે ઇંધારા યજવાળા થાય કોઈ હીરા લાખના કોઈ હવા લાખના કોઈ મૂલના કોઈ અમૂલના સંગાળિયા પગમાં પડે માંગી લે મારા સંગાળિયા આ તું માંગ અને દેતા પાછી પડું ને તો એકદી મીઠા મેરામણ ની સિંધુડી નો કેવા કે માડી ઘણા મારે હવે કાંઈ માંગવું નથી ઘણું આપ્યું માં પણ એટલું ખરું કે માડી યાદ કરું ને ના તારે મારો સાથીદાર થઈને ઊભું રહેવું પડે તો સંગાળિયા સાંભળી લે તારો ધણી છું તારી ભેગી છું પણ મને પૂછ્યા સિવાય કોઈ વસ્તુ ઓરાય નહીં કોઈ વસ્તુ લેવાય નહીં મને પૂછ્યા સિવાય આગળ કામ કરાય નહીં કેશબા માડી તને પૂછ્યા સિવાય થોડું વસ્તુ લઉં કે તને પૂછ્યા સિવાય હું આગળ પગલું નહીં ભરું માં ઠીક કાંઈ વાંધો નહીં પૈગા લાગી હાથે હાથ વેગડા પાસા વાળી નીકળ્યા મારી હાથ વાણ વાળ્યા માતાજીના હંડ ચડાયા વાણની વાલપા સિંધુડીના નામના વાવટા ફરકવા મિયા સિંધુરિયા બેટે પૂજારી હાથ વાણ નીકળી જાય સિંધુડીના નામના બાપ પોકા જે બોલતો જાય હાલ્યો જાય તા તો બાપા પાવાની દેવીનો જેવલી ડેરી હતી ને આડી આવી માતાજી ખબર પડી ગઈ એ કારણ છે કે વાઈટ જોઈને જ માતાજી બેઠા હતા કઈ અહીં નીકળે અને કઈ હું જોતો એ નો ધો ત્યારે વટ આ મારો એક દી જે ભાવદેવીને માનતા દીધી મને નો દીધી ને અને આનું વટ કેદી હું વાળું ધડ જે આ વાણ નીકળ્યા ને
તા તો હાથે હાથ વાણના બાપા હંડ સીડ્યા હતા ને પવન પહાડ દઈને પડી ગયો હાથે હાથ વેગડા ઉભા રહ્યા આગળ હાલે નહીં પાછળ હાલે નહીં કાંઈ પવન લાગે નહીં દીવી સંઘાળીઓ મનમાં વિચાર કરે ખલાસી વિચાર કરે જોજો મધુભાઈ બાપુ માતાજી જે કોઈની માથે કૂડ કપટ કોઈની માથે ખોટું કરાય નહીં હાથે હાથ વેગડા ઉભા રહી ગયા વાણિયાનો દીકરો મગજ થોડ્યો કે બીજું તો કાંઈ નહીં આપણી પડખેથી એક પંખીડું ઉડ્યું જાય અને એ પવનની હવા લાગે તો હામી બેટની મારી પાસે હવા હો પંખીડા બેઠા એ પંખીડાને વાળો કરી અને ઉડાડી અને જો કદાચ વાણ માથે આવે અને હંડ ચડે તો વેગડા હાથે હાથ વાણ હાલતા થાય ના જાય તો તા ઓલા ખલાસી બોલ્યા ના જાય તો તા વાણિયો બોલ્યો કે ઓલા જે મજૂર કરીને લાવ્યો છે આપણે મજૂરી તો એને દેવાની જ છે બાંધો એને હીરની દોરીઓ અને નાખો ખાળેલી મારી કરકળિયો પોકાર કરે રવા દો અમર વાણિયા મન વિશ્વાસ ને વેડામાં મને ઓરિંગાની અંદર બહાર કાઢો મર મજૂરી જોતી નથી દડો દડ હીરની દોરીઓ બાંધી દીધી બાપ પકડીને સમુદ્રમાં નાખી દીધા દગો કિરો મરનાદ દગો કિરો વાણીએ દગો કિરો ખલાશે દગો કિરો ક્યા ગઈ મેરી દેવી ક્યા ગઈ તરતો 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 બેટની મારી પાસે ગયો વળાકો માર્યો વળાકો મારે કાર્ય પંખીડા ભેગા કર્યા અને જે હતું મેલ કર્યો અદર કર્યું ને બાપા પંખીડા ઉડ્યા પછી મારી નાખ પંખીડા ઉડ્યા વાણી માથે નીકળ્યા હાથે હાથ વાણના ધોત હંડ સીડ્યા ધડો ધડે હાલી નીકળ્યા ફટોફટ હાલી નીકળ્યા ખલાસી બોલ્યા કે ભાઈ ઘડીક તો ઉભો રે ઓલાને બહાર કાઢો કે એને હીરની દોર્યું છે અને બાજી કાતરું મૂકી દો આ ઘડીક પંખીડા છે ઘડીક પવન લાગે આગળી પાસે ઉભા રહ્યા પંખીડા પછી હાથે નહીં આવે મૂકો કાતરું એની મજૂરી એને દેવાની નથી એની મજૂરી તમને આપી દેવાની છે બાજી કાતરું મૂકી દીધી મેરી નાચ માણિયા દગો કિરા ખલાસા દગો કિરા કરકળિયો ધોડી આવી ઉભા રહ્યો બેડને કાંઠે ઓલી દોરીયું કાપી નાખી ક્યાં ગઈ મારી સિંદુરિયા બેટની ક્યાં ગઈ મારી બાર હંડા વેગળના લાજની पंथ कापी गया करकड़ियो थोड़ी उभो रह्यो बेटनी मालपा कोण तातो बापा खांडू खपर लेकर माताजी पावारी गई करकड़ियो जय कर मंदिर भेड़ू पगे लागवा गयो खांडू खपर लेकर फाट मारवानी तैयारी थई तातो बापा करकड़िया पोकार कर्यो के रेजे मां रेजे वाणिया दगो किरो छे खलाशे दगो किरो छे मैं करकळिया नहीं किरो मां तने मारू तारा एक दी पगना भरखल ओ पावाना राजनीति देवी मारे मन एक दी मरवाज आबड़ला पसे मने मारी जाए तारा एक दी काळ क्रोध पसे मारो शीश उतार जे मड़ी बे बात नहीं मरी હું છે બોલ જે હોય વાત કર કે મારી મેં દગો નથી કર્યો હું તો મજૂર છું ખલાસીના વાણ છે
અને વાણિયો જોવો તો જાવા બંદરની ખેપે ગયો છે. પણ મારો હું વાંક માડી, હું તો મજૂર હતો, એ મજૂરીએ મને દેવાના નથી કે ઠીક એમ ભાઈ દેવી માને ધર્મ માને તા તો ખાંડો ખપર લેકન માતાજી મારવા જતી કે માડી હવે નો મારતી. એક વાત બીજી સાંભળેલી કે માડી ઓરિંગાની અંદર હું અને મારી કુંવડી રહીશ. હજી માડી દીકરી કે દીકરાના મોઢા જોયા નથી, પેટના સિંહ વાંજ્યા. હે પેટના સિંહ વાંજ્યા. જો વાંજ્યાની કાયા તને હારી લાગતી તો હવે મારી ખાંડું તારું અને મારી તારા એક દી મારા પેટના ભાગ કરી નાખ્યા. મારા કરકળિયા તને જાજી ખમા. રાતનો શારપોર છે અને 3.5 હિસોળા મારીને તારી ઓરિંગાની માપા નો કાઢું તો પાવાની દેવી નહીં કે. પણ હવે તો તારે મારું કળ થવું પડે, મારું કળ તારે થવું પડે. જો તારી દેવી તારો ધણી ન હોય અને આ બેટની માલપા મહાસાગરની માલપા પોતાની દેવી હેમાળો સેવી ગઈ હોય તો તારી દેવીના નામનો સોટલો કાપી એક દી મારી પાવાની દેવીના નામનો એક દી તારે મારું કળ તારે થવું પડે. કેમ મળી આવા જોવો તો લોટની માલપા આમાંથી ઉગાર તો મળી હું તારી ફરિયાદ અને તું મારી દેવી કહેશે. ખમા આટલું કરે ભાટ હુઈ ગયો અંકાશી રથ જોડ્યા માતાજી. 3.5 હિસોળા માર્યા હવારના શારપોરની માલપા ઓરંગિયાની માલપા કરકળિયાને કાઢી નાખ્યા. માજાળી રાતની માલપા હૂતો છે, હવારે દી ઉગ્યો તો આમ જોયું તા તો બાપા ઓરંગા આયા હાથ વેગડા આગળ નીકળી ગયા. હાથ વેગડા આમ જોયા તા તો કુવડીના મનથી એવું થયું કે આવ્યા બાપ સંગાળિયાના હાથે હાથ વાણ આવ્યા. વાણિયો ઉતર્યો ખલાસી ઉતર્યા કરકળિયો ઉતર્યો થોડી કરી કુંવડી જઈ કરી પૂછ્યું કે ભાઈ રાણાભાઈ ભાણાભાઈ ખલાસી અને સંગાળ શેઠ આ બધા ઉતર્યા મારો કરકળિયો કે બેન આવી મને ખબર નથી કે મારી દેવીને એકદમ દોહાત્રી બનાવી છે. તારો કરકળિયો એવો લખણાળો હતો ને હાલતા વાણની માલ પર નખરા કરતો હતો, પગ લપટો સમદરની માલ પર વિયો ગયો અને જનાવરીને ગળી ગયા. હે જનાવરીને ખાઈ ગયા. રાવા દે મારા સંગાળ મન વિશ્વાસ ને વેડાય મન વિશ્વાસ ને વેડાય હાથો બોલને મારા બંધી વાજદી હાસુ બોલને ભાઈ ખરેખર બેન શેઠ ને પૂછી જો હું હવે ખોટું બોલતા હોય તો. હાય તારો કરકળિયો મહાસાગરની માલપા સમુદ્રમાં પડ્યો અને જનાવરીને ખાઈ ગયા. તારો કરકળિયો જીવતો નથી. ઓ હાથે હાથ વેગડા લઈ
અને સંઘાળીઓ મીડો ઉતારવા હાથ ખાણ્યો હીરા માણેકની હાથ ખાણ્યો બનાવી દીધી. હવે મારા ધણી વિના મારા આ સુટલા થોડા હારા લાગે. કોણ બોલે? કુંવડી દેવીના નામ તેના પેરિયન દેવીનું નામ મારા કર કળિયાણા યગદી આ સુટલી ભાંગી નાખુરી. જ્યાં કાળો પથ્થર ગોતી જમણા હાથની સુટલી ભાંગવા જાય તા તો સામે બાપા એક ભેરક આવી અને ભાટ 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 બોલી ભાટ બોલી દા બાપા ખખડી. આ તો જોવો તો ઓરિંગની માલપા દેવી કુંજની દીકરી હતી, કાઈ જેવી તેવી નથી, શુકર ને વર્તી ગઈ. ક્યો ભેરક બોલી અને ખખડી. મારો કરકળિયો જીવતો એવું મને લાગે છે. મનમાં વિચાર કરી કરવી પાછી ભાંગવાની તૈયારી થતા તો ભાટ પાવી કરવી ભેરક હામે બોલી કરી ખાળ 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 મળી બોલવા. ઓહો હવે મારા ધણી વિના મારે સુટલા ભાંગવાની મારો ધણી જીવતો જ હોય. આ તો બાપા વારિંગાની માલપા સવારે કરકળિયાને કાઢી નાખ્યો. મારી સતપુર જુગની વાતું ધીરા ધણી સત્યા રાજા રાજા રાજા. મરી પાવાના રાજની હાથ ખાયણું નાખી દીધું ભાઈ. હાથે હાથ ખાયણું પાછા હીરા માણેક સવારનો સમય થયો. કરકળિયાને બાબા પેટની બારણે કાઢી નાખ્યો. આયા પાવાની દેવી ભટ ગુલાટ મારે કરવી 80 વર્ષની ડોહી બની ગઈ. ક્યાં જાય? કુંવડી પાસે પડખે જઈ કઈ ઉભી રહી 80 વર્ષની ડોહી. આ તો કઈ વર્તી નથી, કુંવડીને ખબર નથી. શું તારું નામ? કે મળી મારું નામ કુંવડી. કુંવડી તારા ધણીનું નામ? મારા ધણીનું નામ તો મારો કરકળિયો છે પણ મારો કરકળિયો નથી. મહાસાગરની માલપા જનાવરીને ખાઈ ગયા. કાંઈ વાંધો નહીં બેટા, જા ઓલા વાણિયા પાજીને હાર જીતનો હરાવવા માંડી દે. હાર જીતનો હરાવવા માંડી દે. જો મારો કરકળિયો જીવતો હોય અને કરકળિયાનો જીવતો બતાવું તારે હું મારી હારી હોડ બકવી બોલ. હોડ બકવાનું કીધું તા તો બાપા આને એમ થયું કે સમંદરની માલપા મારો કરકળિયો પડ્યો. હવે સમંદરમાં થોડો આવે. આયા કીધું જા 1.5 લાખ ની હોડ બકી નાખ. જો મારો કરકળિયો તને જીવતો બતાવું તો તારે મને 1.5 લાખ દેવાના, અને જીવતો ન બતાવું તો જલમની તારી દાસી થઈ કરીને એક દી હું રહું, હું વડી રહું. ધડ જય કરવી ઉભી. વાણિયા વાણિયા મારો ધણી જીવતો મર્યાના તને ખબર છે કે બેન મરી ગયો અને જીવતો નીકળે તો એને જો તો 50,000 એનું મજૂરી અને 1.5 લાખ તને જો તો મોબાઈલ તને ઇનામ આપું કરી દે. કરાર કરી કરી લેખા લખી નાખ્યા, સાક્ષી રાખી દીધા, ધડો ધડ બે નાતીલા રાખી અને કરાર કાયદા કરી નાખ્યા. પાવાની દેવી કરકળિયાને લઈ આવી ઉભી. કરકળિયાને લઈ દેવી પાવાની ઉભી. આ કરકળિયો કે બીજો તા પણ જોઈ રહ્યો સંઘાળ શેઠ વાણિયા. એટલે આવડા શક્ય વાણની વાહે વાહે સોટાડી નતો દીધો ને તમે કે આવડો નાખ્યો સમંદરમાં હતો બેટમાં અને અટાણે બહાર ક્યાં છે. તા તો માતાજી કરાર કાયદા કરાવી નાખ્યા, લેખ લખાવી નાખ્યા. આમ કરકળિયાને બતાવ્યો તા તો જોવો તો સંઘાળિયાને એમ થયું કે આ કરકળિયો ગમે માણસ અહીંયા આવી કરીને લઈ આવ્યો. હવે જે લઈ આવ્યો કે ન લઈ આવ્યો આની મજૂરી આપી દે. અને જોવો તો કોઈને માથે કૂડ કપટ કરી
તો એક દિન સમય તારી દેવી તારો ધણી નહીં થાય કે મળી રહી છે હવાલા જો તો બોનસ આયા મજૂરી કરકળીએ નાયબ મારી કરકળીઓ કે મારે ન જોઈએ હવાલા અને જે મારી મજૂરી છે તારા નિવત કરીને તને ખવડાવું તેથી મને એમ લાગે કે કરકળિયાની દેવી મારા ભાગમાં